કાવ્ય સત્સંગમાં હું રાજેશ વ્યાસ મિસ્કિન આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. જ્ઞાનને આપણે સર્વશ્રેષ્ઠ કહ્યું છે, એમ માનીએ છીએ કે જ્ઞાન આપણને તારી દે છે. પણ સદગુરુ પરંપરામાં માનવામાં આવે છે કે જ્ઞાન નહીં, સદગુરુની હાજરી, સદગુરુનું હોવું એ તારી દે છે. આ ક્ષણે યાદ કરું છું કે હું કેટલા સદગુરુઓને મળ્યો છું મારા જીવનની અંદર. બાળપણથી અત્યાર સુધીની યાત્રામાં મારી સંસ્કાર દીક્ષાઓ, મને સંસ્કાર ક્યાં ક્યાંથી કેવા કેવા મળ્યા છે એની વાત જરા અંગત રીતે કરવી છે. ખરેખર તો વાત એવી છે કે કોઈ સદગુરુને, કોઈ સિદ્ધને, કોઈ સંતને, કોઈ ઉપાસકને જ્યારે આપણે મળતા હોઈએ ત્યારે એની પાસે કઈ રીતે બેસવું, કઈ રીતે એને મળવું જોઈએ. આ ક્ષણે યાદ આવે છે બાળપણથી આજ સુધી મળેલા ગુરુઓ, સંતો, ઉપાસકો, સાધકો, સંન્યાસીઓ, યોગીઓ. બાળપણમાં એક સાથે કોઈને સતત મળવાનું થયું હોય એવા બે નામ છે. એક છે ચંદ્રપ્રભા સાગરજી ચિત્રભાનુ અને બીજા કૃષ્ણાનંદજી મહારાજ. ત્યારે 6-7 વર્ષની ઉંમર હશે. આજે પણ તેમનો અવાજ કાનમાં પડઘાય છે. તેમની અનેક મુદ્રાઓ વાળા ચહેરા આંખ સામે તરવરે છે. અહીંયા મહાલક્ષ્મી, અમદાવાદમાં રહું છું એટલે અમદાવાદ, અહીંયા મહાલક્ષ્મી પાસે એક મુનશાનો બંગલો હતો અને એ મુનશાના બંગલામાં ઘણી વાર આનંદમયી માતાનું સાનિધ્ય સાંભળ્યું છે. શારદાગ્રામ સૌરાષ્ટ્રમાં અભ્યાસ કરતો હતો ત્યારે શાળા જીવન દરમિયાન કૃષ્ણાનંદજી મહારાજ, ઋષિકેશવાળા, રજનીશજી, ગુરુદયાલ મલ્લિકજી, સંત બાલજી વગેરેની સાથેનો પત્ર વ્યવહાર મને કેટલું બળ આપતો હતો તે કયા શબ્દોમાં લખું, કયા શબ્દોમાં એની વાત કરું તમને. વિદ્યાગુરુ કોલેજ કાળમાં મળ્યા એ રમેશ ભટ્ટ, જેમને લીધે પૂજ્ય મોટા દાદા ભગવાન દાસાનુદાસજી હેડાખંડી બાબાના સંપર્કમાં આવવાનું શક્ય બન્યું. કવિવર રાજેન્દ્ર શાહની સાથે ઘણા સંતોને, ઉપાસકોને, જ્યોતિષીઓને, જ્ઞાતાઓને, જ્ઞાનીઓને મળવાનું થયું છે. મારા જીવન ઉપર અવિસ્મરણીય કૃપા કોઈએ સતત વરસાવતું રહ્યું હોય એવા બે નામ હોય તો એક છે સદગુરુ પરમ ભટ્ટારક આનંદાનંદ નાથ અને મલાઈ બાબુ. આ બે નામ મારા જીવનને અજવાળું આપનારા છે. આ બે નામો મારા જીવનનો પ્રથમ અને અંતિમ વળાંક છે, જેને વળાંક આપ્યો હોય. હા, વિશુદ્ધાનંદ પરમહંસ, ગોપીનાથ કવિરાજ, રજનીશજી, ઓશો, રંગવદૂત મહારાજ એ જીવનના એક એવા મહત્વના વળાંકે મને આમ સ્વસ્મિત ઉભેલા દેખાય છે કે જ્યારે મારે કઈ દિશામાં જવું એની મને ખબર નહોતી. પૂજ્ય પુનિત મહારાજ, નથુરામ શર્મા, ભટ્ટ મેવાડો, આનંદના ગરબા અનેક વાર પ્રેરણારૂપ બન્યા છે. રમણ મહર્ષિ, તિરુવનમલાઈ અને અરુણાચલમ ત્રણેયનું એક જ સરખું ખેંચાણ. તિરુવનમલાઈ જો, રમણ મહર્ષિને જો, વિરૂપાક્ષની ગુફા યાદ આવે અને મન ખેંચાય. કાલી માતાનું, દક્ષિણેશ્વરનું અને રામકૃષ્ણ પરમહંસનું પણ ખેંચાણ એટલું જ રહ્યું છે. આ ઋણાનું બંધ વિશે હું જ્યારે જ્યારે વિચાર કરું છું ત્યારે મારા સદગુરુ પરમ ભટ્ટારક આનંદાનંદ નાથના શ્રી ચરણોમાં માથું ઝૂકી જાય છે. પિતાજી શિરડીવાળા સાંઈબાબાને રૂબરૂ મળ્યા હતા એ સ્મરણ છે, એવું એમની પાસેથી સાંભળ્યું છે. શ્રીમદ નૃસિંહાચાર્ય અને શ્રી ઉપેન્દ્રાચાર્યજીનો પ્રેમ પિતાજી ઉપર વરસતો હતો. બાળપણમાં શ્રી વિદ્યા ઉપાસક ગણપતરામ શાસ્ત્રી સાથે પિતાજીને વાર્તાલાપ કરતાને જોયા છે. આ કેટલા બધા નામો હું બોલી ગયો, આ બધા નામોની સાથે કઈ રીતે વાત કરી છે, કઈ રીતે જોવાય, કઈ રીતે બેસાય એવું શીખ્યો છું. ઉપ એટલે નજીક, આસન એટલે બેસવું. નજીક બેસતા આવડે ને તો એ ઘણું બધું આવડી જાય. અને ત્યારે કોઈ મનમાં વિચારો નહીં કરવા કે આ ગુરુની કી હું નજીક છું કે દૂર છું, આ ગુરુને હું વાલો છું કે નહીં, આ ગુરુના પગ પાસે કોણ બેઠું છે અને કોની ઉપર એમની નજર ઠરી. આપણે આપણું કામ કરવું, કેટલા ગ્રંથો વાંચ્યા છે એનો ભાર પણ મનમાં લઈને ફરવું નહીં. ગુરુની હાજરી તમને તારી દે છે.
संतो ज्ञान कदी ना तारे। आश्चर्य लागे, आंचको लागे, पण वात साची छे। संसारनी अंदर ज्ञान तारे छे, पण अध्यात्मनी अंदर भीतरनी दुनियामां ज्ञान नहीं, गुरु तारे छे। संतो ज्ञान कदी ना तारे, तारी दे सद्गुरु नु होवुं। सद्गुरु नी हाजरी तमने तारी दे छे। विचार सगळा अटकावीने पळपळ ने चातक थई पीवी। चातक केटली राह जोतुं होय छे आकाशमां, અને ઈ વર્ષ આકાશમાંથી પરસતા બિંદુને એક એક પોતાની ચાંચમાં સીધું જીલી લે છે। વિચાર સઘળા અટકાવીને પળપળને ચાતક થઈ પીવી, આઘું ઓરું કશું રહે ના, સહજ સમીપતા સાધી લેવી, એને એટલા નજીક થઈ જવું માનસિક રીતે। મોતી ઝબકારે જ પરોવી લેવું, ધ્યાન કશે ના ખોવું। અંધકાર અંધારાની અંદર એક પળ વીજળીનો ચમકારો થવાનો હોય ને એ જ પળની અંદર મોતી પરોવી લેવી હોય, ત્યારે આપણે કેટલી અવેરનેસ રાખીએ, કેવી સજગતા રાખીએ, કેવી તીવ્રતા રાખીએ, કેટલી ઝડપ ત્વરા રાખીએ, બસ એ જ આ વાત છે। વિચાર સઘળા અટકાવીને પળપળને ચાતક થઈ પીવી, આઘું ઓરું કશું રહે ના, સહજ સમીપતા સાધી લેવી, મોતી ઝબકારે જ પરોવી લેવું, ધ્યાન કશે ના ખોવું। સંતો જ્ઞાન કદી ના તારે, તારી દે સદગુરુનું હોવું। ગુરુની દ્રષ્ટિ અડકે એને સંભવી દીક્ષા છે, સંભવી દીક્ષા દ્રષ્ટિથી અપાય છે, પણ ગુરુ અડકે છે, માત્રનો સ્પર્શ થાય છે અને જિંદગી બદલાઈ જાય છે। અડકે ના અડકે, ત્યાં તો લોઢાનો ટુકડો નક્કર સોનું, આખું ક્યાં બદલાઈ ગયા એ તમને ખબર નહીં પડે। અડકે ના અડકે, ત્યાં તો લોઢાનો ટુકડો નક્કર સોનું, કોઈ ભેદ કે ભરમ કશો ક્યાં, કોઈ ભેદ કે ફરક કશો ક્યાં, કરે રૂપાંતર કઈ જન્મોનું, અંત અને આરંભ વિનાનું, બહાર ભીતર જળહળ હોવું, તારી તારી દે સદગુરુનું હોવું। અંત અને આરંભ વિનાનું, બહાર ભીતર જળહળ જોવું, તારી દે સદગુરુનું હોવું। સંતો જ્ઞાન કદી ના તારે, તારી દે સદગુરુનું હોવું। મિત્રો, મને નિયમિત સાંભળતા રહેવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, અને તમારા અનુભવો પણ આ વિશેના હોય ને તો શેર કરો, કોમેન્ટ કરો મને। નમસ્તે।